નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ દરજી ડિવાઇન ટચ ઇન્ટરનેશનલ સ્કૂલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 8 નકશા આલેખનનો અભ્યાસ કરી રહ્યા છીએ. તો અહીંયા છે કે સમુદ્ર, તો કે બાલા સમુદ્ર કિનારે ઊભો રહીને વિશાળ સમુદ્રને જોઈ રહ્યો છે. તેને સમુદ્રનો કોઈ અંત નથી એવો ભાસ થઈ રહ્યો છે. તો અહીંયા બાલા છે સમુદ્ર કિનારે ઊભો છે, સામે જુએ છે તો એને દૂર સુધી માત્ર દરિયો જ દેખાઈ રહ્યો છે. એટલે એને એવું લાગે છે કે આ સમુદ્રનો કોઈ અંત છે નહીં, તે બહુ વિશાળ છે, આનો ક્યાંય અંત આવે એવો છે નહીં. તો હવે અહીંયા આપણને કેટલાક પ્રશ્નો પૂછ્યા છે આને લગતા, કે શું તમે સમુદ્ર જોયો છે? તો કે હા, આપણે બધા સમુદ્ર તો જોયો જ છે. જો તમે વાસ્તવમાં નહીં તો ટીવીમાં તમે કોઈ મૂવીમાં તો જોયેલો જ છે. હવે અહીંયા બીજો પ્રશ્ન છે કે ચિત્રમાં સમુદ્ર ક્યાં છે? તો બાલા ઊભો છે, તેની સામે તમે જુઓ છો તો તમને સામે એક વિશાળ દરિયો દેખાઈ રહ્યો છે. તો ચિત્રમાં સમુદ્ર ક્યાં છે? બાલાની સામે છે. હવે ભારતના નકશામાં સમુદ્રને શોધી કાઢો અને નકશામાં સમુદ્રને કયા રંગથી દર્શાવવામાં આવ્યો છે તે પણ આપણને જણાવવાનું કહ્યું છે. તો આ ભારતનો નકશો છે અને એની અંદર સમુદ્ર જોઈએ તો આ બધો જે વાદળી રંગનો તમને દેખાય છે એ બધું શું છે? સમુદ્ર છે. બરાબર, અહીંયા અરબી સમુદ્ર, અહીંયા બંગાળની ખાડી, ખ્યાલ? તો આ બધું શું છે? અહીંયા આ બધું તમે જે વાદળી રંગનું તમને જે દેખાય છે બધું શું છે? સમુદ્ર છે. અને સમુદ્રને દર્શાવવા માટે નકશાની અંદર કયો રંગનો ઉપયોગ કર્યો છે? તો વાદળી રંગનો ઉપયોગ કર્યો છે. હવે અહીંયા પ્રશ્ન છે કે જેની એક તરફ સમુદ્ર હોય તેવા રાજ્યો પર નિશાની કરો. તો કે જેની એક તરફ સમુદ્ર હોય તેવા રાજ્યો આપણે શોધવાના છે અને તેને ઉપર આપણે શું કરવાની છે? નિશાની કરવાની છે. તો આપણો નકશો છે, એની અંદર આપણે જોવાનું છે કે કયા રાજ્યો છે જેની એક તરફ સમુદ્ર આવેલો છે. તો પહેલો છે ગુજરાત, બીજો છે મહારાષ્ટ્ર, ત્રીજો ગોવા, ચોથો કર્ણાટક, પછી અહીંયા કેરળ છે, પછી તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, ખ્યાલ આવે? તો આ બધા રાજ્યો છે એમની એક તરફ શું આવેલું છે? સમુદ્ર આવેલું છે. ચલો એના પછી પ્રશ્ન છે કે એક એવા રાજ્યનું નામ આપો કે જેની એક પણ તરફ સમુદ્ર ન હોય. તો જેની એક પણ તરફ સમુદ્ર ન હોય એવો રાજ્ય આપણે શોધીએ નકશામાં. તો અહીં મધ્યપ્રદેશ છે, એની તમે આજુબાજુ જોશો તો આજુબાજુ શું છે? રાજ્યોથી ઘેરાયેલો છે. એની આજુબાજુ કોઈ પણ સમુદ્રનો ભાગ છે નહીં. મતલબ આપણો જવાબ શું આવશે? મધ્યપ્રદેશ. એટલે કે મધ્યપ્રદેશ એવું રાજ્ય છે જેની આસપાસ માત્ર ભૂભાગ જ છે, ત્યાં ક્યાંય સમુદ્ર છે નહીં. એ જ રીતે આપણે છત્તીસગઢ પણ લખી શકીએ છીએ. ઝારખંડ પણ જવાબ એનો આવે, ખ્યાલ? કારણ કે એમાં પણ આજુબાજુ શું છે? માત્ર રાજ્યો જ છે, એટલે કે ભૂભાગ જ છે, ક્યાંય સમુદ્ર આવતો નથી. હવે અહીંયા આપેલું છે કે રાજ્યોની વચ્ચે આવતી રેખાઓ. તો કે સબુ રાજ્યોની વચ્ચે આવતી રેખાઓને જોઈને વિચારમાં પડી ગયો. આપણે નકશા જોયા તો નકશામાં તમને દરેક રાજ્યની વચ્ચે શું એક લાઈન દોરેલી તમને દેખાય છે, રેખા, જેનાથી આપણે બે રાજ્યો અલગ પડતા દેખાય છે. તો સબુ હતો એ રાજ્યો વચ્ચે જે રેખાઓ હતી ને એ જોઈને શું થઈ ગયો? વિચારમાં પડી ગયો. એટલે એણે કહ્યું કે મેં દિલ્હીથી હરિયાણા સુધી મુસાફરી કરી પરંતુ મને જમીન પર કોઈ રેખાઓ જોવા મળતી નથી. તો આ નકશામાં કેમ છે? એટલે આણે જવાબ આપ્યો કે ના, જમીન પર કોઈ રેખા ખેંચી નથી. નકશામાં આ રેખા દ્વારા આપણને એક રાજ્યના અંત તથા બીજા રાજ્યની શરૂઆતની ખબર પડે છે. એટલે કે વાસ્તવમાં ત્યાં ક્યાંય જગ્યા ઉપર ક્યાંય રેખા આવી રીતના દોરવામાં આવતી નથી. આ તો માત્ર નકશામાં આપણને બે રાજ્યોની હદ છે એ ઓળખવા માટે આપણને નકશાની અંદર એવી રેખાઓ આવેલી હોય જેથી આપણને ખબર પડે કે આ રાજ્ય આટલા સુધી જ છે. એટલે અહીંયા સુબુ કહે છે કે અરે હા, અમે સીમા પર ટોલ ટેક્સ ચૂકવ્યો હતો. મેં એક મોટા પાટિયા ઉપર લખેલું વાંચ્યું હતું કે હરિયાણામાં તમારું સ્વાગત છે. તો સુબુએ કીધું કે અમે જ્યારે જતા હતા ત્યારે હરિયાણા તરફ જતા હતા ત્યારે એક ટોલ ટેક્સ આવ્યો, ત્યાં એક બોર્ડ લગેલું હતું, એની અંદર લખેલું હતું કે હરિયાણામાં તમારું સ્વાગત છે. એટલે એનો મતલબ શું? કે ત્યાંથી હરિયાણા રાજ્યની હદ શરૂ થતી હશે. એટલે ત્યાં કોઈ એવી રેખા દોરેલી હોય નહીં. ચલો હવે આગળના પ્રશ્નો ઉપર જઈએ. તો અહીંયા છે કે શહેરો વચ્ચેનું અંતર. તો અહીંયા આપણને એક નકશો આપેલો છે, બરાબર? એની અંદર વિવિધ નામ આપેલા છે શહેરોના. તો અહીંયા પહેલો પ્રશ્ન છે કે નકશામાં 5 શહેરો આપેલા છે, શોધી કાઢો. તો અહીંયા 5 શહેરો કયા કયા છે? તો કે ઇડલીપુર, બરફીનગર, ઢોકળાબાદ, ભેલપુર, છોલાગાડ. તો આ બધા જે શહેરો છે એના નામ આપેલા છે. ચલો હવે પહેલા પ્રશ્ન ઉપર આવીએ.
તો કે નકશામાં ઇડલીપુર એ બરફીનગરથી કેટલા સેન્ટીમીટર દૂર છે? તો આ ઇડલીપુર છે ને આ બરફીનગર છે, એમને વચ્ચેનું અંતર છે. તો તમે સ્કેલથી માપ શોધશો તો આ સ્કેલનું માપ તમને કેટલું મળશે? 5 સેન્ટીમીટર મળશે. એટલે કે ઇડલીપુરથી બરફીનગર કેટલું છે? 5 સેન્ટીમીટર જેટલું દૂર આવેલું છે. હવે બીજા પ્રશ્નની વાત કરી કે ઇડલીપુરથી બરફીનગર જવા માટે તમારે કેટલા કિલોમીટરની મુસાફરી કરવી પડે? તો આપણે ઇડલીપુરથી બરફીનગરનું કેટલું છે? 5 સેન્ટીમીટર છે. અને અહીંયા પ્રમાણ માપ કેટલું આપેલું છે? 1 સેન્ટીમીટર બરાબર 10 કિલોમીટર. તો 1 સેન્ટીમીટર બરાબર 10 કિલોમીટર. તો અહીંયા 5 સેન્ટીમીટર હોય તો કેટલા? 50 કિલોમીટર. એટલે આપણે ઇડલીપુરથી બરફીનગર જવું હોય તો 50 કિલોમીટરની મુસાફરી કરવી પડે. એટલે જવાબ આવશે 50 કિલોમીટર. ચલો ત્રીજો પ્રશ્ન. ઇડલીપુર અને બરફીનગરના રસ્તા પર મધ્યમાં ખમણપુર આવેલું છે, તેના પર કેનું નિશાન કરો. હવે ઇડલીપુર અને બરફીનગર તો આખો રસ્તો કેટલો છે? 5 સેન્ટીમીટરનો છે ને. હવે 5 સેન્ટીમીટરના અડધા કેટલા થશે? 2.5 થશે ને. એટલે તમારા સ્કેલની મદદથી બરાબર વચ્ચે 2.5 મીટર હોય ત્યાં તમારે શું કરવાનું છે? કેનું નિશાન કરવાનું છે. એટલે અહીંયા કે આવશે આપણો, બરાબર, જે શું હશે? આપણો ખમણપુર દર્શાવે છે. ચલો ચોથા પ્રશ્ન પર આવીએ. જલેબીપુર એ છોલાઘાટ અને ઢોકળાબાદ બંનેથી 35 કિલોમીટર દૂર આવેલું છે. તે ક્યાં હોઈ શકે તે વિચારો અને તેના પર જેનું નિશાન કરો. તો આપણો છોલાઘાટ અને આ છે આપણો ઢોકળાબાદ. આ બંનેની વચ્ચે કોણ આવેલું છે? જલેબીપુર આવેલું છે, બરાબર. અને બંનેથી કેટલું? અંદાજે 35 કિલોમીટરની લંબાઈ આવેલું છે. એટલે કે છોલાઘાટથી પણ 35 કિલોમીટર દૂર અને ઢોકળાબાદથી પણ 35 કિલોમીટર દૂર, બરાબર. એટલે તમારે દોરીની મદદથી શું કરવાનું છે? એ બંને વચ્ચેનું અંતર માપવાનું છે ને એના અડધા કરવાનું છે. એટલે છોલાઘાટ એ ઢોકળાબાદનું અંતર કેટલું થાય છે એ તમારે દોરીની મદદથી સેન્ટીમીટરમાં લઈ લેવાનું છે અને પછી એનું શું કરી દેવાનું છે? અડધું કરવાનું છે. એટલે તમને અહીંયા ક્યાંક મળતું હશે, બરાબર. ત્યાં શું લખી દેવાનું છે તમારે? જે લખવાનું છે. એટલે કે ત્યાં શું હશે? જલેબીપુર આવેલું હશે. હવે પાંચમા પ્રશ્નની વાત કરીએ. ભેલપુર અને છોલાઘાટ વચ્ચેના રસ્તાની લંબાઈ માપો. તો ભેલપુર અને છોલાઘાટ તો આ બંને વચ્ચે તમારે છે તો એ તમારે શું કરવાનું છે? દોરીની મદદથી તમારે માપી લેવાનું છે. એટલે આમની વચ્ચે તમારે શું કરવાનું છે? દોરી મૂકી દેવાની છે અને એટલી દોરી લઈ અને તમારા સ્કેલ ઉપર એ દોરી મૂકવાની. એ તમને ભેલપુર અને છોલાઘાટ વચ્ચેની લંબાઈ મળી જશે, જે લગભગ કેટલી હશે? 6 સેન્ટીમીટર જેટલી હશે. એટલે 6 સેન્ટીમીટર હોય તો પ્રમાણમાં આધારે આપણે કહીએ તો કે 1 સેન્ટીમીટર એટલે 10 કિલોમીટર. તો 6 સેન્ટીમીટર એટલે કેટલા? 60 કિલોમીટર. એટલે ભેલપુર અને છોલાઘાટ વચ્ચે કેટલી? 60 કિલોમીટર લંબાઈ કહેવાય. હવે અહીંયા આશાની શાળા આપેલી છે, બરાબર. તો અહીંયા આશાની શાળા છે એનો આપણને એક આખો નકશો આપેલો છે અને નકશો છે આ રીતનો દેખાય છે. અહીં તમે જોશો તો આ અહીંયા એનો બગીચો છે, સભા મેદાન, હોલ છે, કાર્યાલય છે, રમતનું મેદાન છે, મુખ્ય દરવાજો છે અને આ બધા જે તમે જુઓ છો બધા શું છે? વર્ગખંડ છે. એના સ્કૂલના ક્લાસ છે. અને અહીંયા પ્રમાણમાં આપણને આપી દીધું છે 2 સેન્ટીમીટર બરાબર 5 મીટર. અહીંયા પહેલો પ્રશ્ન છે કે સભા મેદાનનું ક્ષેત્રફળ શાળાના કાર્યાલયના ક્ષેત્રફળથી કેટલું ગણું વધારે છે? તો સભા મેદાન છે એનું અને કાર્યાલયનું આપણે પહેલાં જોઈએ તો કેટલું થાય છે. એના આધારે આપણે કહીએ કે સભા મેદાનનું ક્ષેત્રફળ શાળાના કાર્યાલયના ક્ષેત્રફળ કરતાં કેટલું વધારે છે. તો આપણે આગળના નકશા ઉપર જોઈએ તો અહીંયા આ કાર્યાલય છે અને આ સભા મેદાન છે. તો કાર્યાલયનું આપણે ગણીએ તો કેટલું થાય છે? 1, 2 અને 3 એટલે 3 ચોરસ સેન્ટીમીટર છે. અને સભા મેદાનનું આપણે ગણીએ તો બધા ખાના આપણે ગણીએ તો કેટલું થાય છે કે 1, 2, 3, 4, 5 અને 1, 2, 3 એટલે 5 તરી 15. એટલે આનું 3 છે અને આનું 15 છે. એટલે 3 કરતાં 15 કેટલા ગણા કહેવાય? 5 ગણા કહેવાય. એટલે કેટલું હશે? કાર્યાલય કરતાં સભા મેદાન 5 ગણું વધારે મોટું હશે એમ આપણે કહી શકીએ છીએ. ચલો બીજા પ્રશ્નો જવાબ મેળવીએ. દરેક વર્ગખંડની લંબાઈ તથા પહોળાઈ કેટલી છે? તો આપણે બધા વર્ગખંડ છે એની આપણે જોવાનું છે કે લંબાઈ અને પહોળાઈ. તો અહીંયા આપણને 4 ઓપ્શન આપે છે. આ 4 ઓપ્શનમાંથી આપણો જવાબ કયો થશે એ આપણે આગળના નકશા ઉપરથી જોઈએ. તો અહીંયા આપણે લંબાઈની વાત કરતા હોઈએ તો લંબાઈ આપણે ગણીએ તો કેટલી થાય છે? 2 સેન્ટીમીટર થાય છે ને. એટલે 2 સેન્ટીમીટર એટલે કેટલી? 5 મીટર. એટલે લંબાઈ કેટલી થશે? 5 મીટર થશે. હવે આપણે પહોળાઈની વાત કરીએ તો પહોળાઈ કેટલી છે? પૂરેપૂરી 2 સેન્ટીમીટર છે નહીં, આટલો ભાગ ઓછો છે.
ખ્યાલ આવે? એટલે 2 સેન્ટીમીટર કરતાં કેવી છે? થોડી નાની છે. એટલે આપણે કહી શકીએ કે કેટલી અંદાજે 4 સેન્ટીમીટર જેટલી હશે, બરાબર? 4 મીટર જેટલી હશે, બરાબર? એટલે લંબાઈ 5 મીટર અને પહોળાઈ કેટલી થશે? 4 મીટર. એટલે આપણો જવાબ આવશે 5 અને 4. હવે આશીની શાળાના બધા જ વર્ગખંડો કંઈક આ પ્રમાણે દેખાય છે, બરાબર? તો એના ક્લાસનો આપણને નકશો દોરીને આપ્યો છે. એની અંદર પાટલીઓ છે, બ્લેકબોર્ડ છે, બારીઓ છે, નોટિસ બોર્ડ છે, કબાટ, ડિસ્પ્લે બોર્ડ, દરવાજો, આ બધું અંદર આપણને આપેલું છે, બરાબર? તો આના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ મેળવવાના છે. તો અહીંયા પહેલો પ્રશ્ન છે કે બ્લેકબોર્ડની બરાબર સામે નીચેનામાંથી શું આવેલું છે? કબાટ, બારી, નોટિસ બોર્ડ કે ડિસ્પ્લે? તો બ્લેકબોર્ડની બરાબર સામે, તો અહીંયા આપણે જોઈએ તો આ બ્લેકબોર્ડ છે. તો બ્લેકબોર્ડની એક્ઝેક્ટ સામે શું આવેલું છે? ડિસ્પ્લે બોર્ડ. એટલે આપણે જવાબ શું આવશે? ડિસ્પ્લે બોર્ડ. હવે અહીંયા પ્રશ્ન નંબર બી છે કે નકશો ફરીથી જોવાનો છે અને આપણે નિશાની કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન છે તમારે જાતે કરવાનો છે. તમારે નકશો 8 અને નકશો 7 બંને એકસાથે સરખાવવાના છે. અને નકશા 8ની મદદથી તમારે નકશા 7ની અંદર આ જે બધું છે એ તમારે પાઠ્યપુસ્તકની અંદર દર્શાવવાનું રહેશે. એ જ રીતે પ્રશ્ન સી છે કે ક્લાસ 3A વર્ગખંડમાં બેઠેલો વિદ્યાર્થી રમતનું મેદાન જોઈ શકશે? તો ક્લાસ 3A વિદ્યાર્થી, તો આપણે નકશામાં જોઈએ તો આપણો નકશો છે. તો નકશાની અંદર આપણે ક્લાસ 3A વર્ગખંડ અહીંયા છે અને રમતનું મેદાન અહીંયા છે. તો ક્લાસ 3A વિદ્યાર્થી છે રમતનું મેદાન જોઈ શકશે નહીં. એટલે આપણો જવાબ આવશે ના. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણું ચેપ્ટર નંબર 8 નકશા આલેખન અહીંયા પૂર્ણ થાય છે. આજે જે પણ વિડીયોમાં ચલાવ્યું તે તમારે પાઠ્યપુસ્તકની અંદર નોંધવાનું રહેશે. નવા વિડીયોમાં નવા ચેપ્ટર સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.